હાલો હવે માં સાવન સિંધોય માં મોમાય માં હડકાઈ માં લાખારાના પારનો ધણી અને મારો દાદો વીર સરમારીઓ અને આ વેજલ પરના માંડલાનું ધર્મ कब भाई बुआ जी हुई किया है हेलो हेलो आमीन છે ને પકડે હાલો હાલો सरस्वती देवी जन शारदा सरस्वती ने देवी जो न शारदा जम माता या तोरी पार्वती कर दे खोवी दीदी जलमो आकारी 1400 हल मदरी हल जोलया बाला जने विरुद्ध नो धामणा मना मरी वायु नायक सावन्ना तुम्हें सोवटिया सिंधोई ना सड़ीदार मारी मोमाय ना जदी माने लावी जदी मारी देवी हड़काई ना यगवा जदी मां बेसरी ना मानेला तमे भी
મંજુભાઈ તમે બે ભૂવો બે હો ને એમને નોખા નોખા બેહાડે મજા રહે મનો દયાલો સાગર આજે વેજલપુરની જગ્યા માથે માતાજી ચાવું સિંધોય મોમાઈને હળકાઈમાં બેસી નવરંગો માંડવો નાખ્યો મળી પણ જોજે મારા બાપ કારુણી દેવી કુજડી વારું મેલાન ઝીણા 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 બસલા કુંજડી દરિયાના બેટમાં મેલીને હાલી નીકળે બાપ એમ કાચો નિભાણો છે જુજા વાહનની માલિકોર 60-70 વર્ષનો જણ કોઈ તને માતાજી કહેવા વાળું નથી પહુડા છે પહુડા પણ જો મારા બાપ કાળિયાની દેવી હો કે હે મારી વસ્તી એક માણાના મોતીડા બનીને બેહો એક હોના નાકામાં પોરાઈ જાઓ અને જેથી કાંટો લાગે નું ચોટીલાની દેવી જેથી કાંટો કાઢવાનો આવું તો જગતમાં મને બાપા કાળિયાની દેવી ને મને માં સાવન ને મને ખોટ લાગે મારી નાચ દુઃખનો ભાગ્યો કોણ બને મારા બાપ કાળિયાની દેવી વિના બડા જોજો હો ઝાડુ બની બેઠી છો સંદણ જોઈ આ પંખી ઉતરા જોઈજે હો બેટા મારા પંખીની માયા મેલું ને સુધી મને બાબા કાળિયાની દેવીને મને ખોટ લાગી જા આમાં હો મારી ગંગા તને વીટીને બેઠી જોતો ખરી ઓ સિયારા આહુણા પડવા દેતી નહીં જગત રૂઠી જાય જગત રૂઠી જાય કે હે મારી નાય જાયલા બાવડા કદાચ રેઢા મેલું તો મને સોટીલાની દેવી ને મને માં સાવલ ને મને ખોટ લાગી જાય મારા ભાઈ
પાડી મારા બાપ શંકરિયાનું મારા બાપ સિધિયાનું કોઈ ફોન લઈને બેઠી છો કે મારા મનસુખિયા બેટા જગતની માલિક ઓર કારા શેની માલિક ઓર જેથી ધોરા થાય ને ડાગ પડવા દઉં હે તો મને બાપા કાર્યની સાવન ને જોજો શેતરતી નહીં આ લોબડી કઈ ઓઢાડવાની છે હાલો લોબડી લેતા આવો અને હવ કુટુંબ આવજો દિને કાકા મનુ કાકા હંતા મોટા મોટા સોને હંતા ગોપાલ કાકા ની ક્યાં છે મરુ વગાર દુકડા નો વકીલ કોણ બને મારા બાપ કાર્યાલી દેવી વિના ઉસિયારું આહુડું પડવા દેતી નહીં આ ભાવ તોડતી નહીં મારા દાદા કાર્યાલી દેવી જોજે હો કે બેટા છેતરી ધાબી માંડું ને અને મારી વસ્તીને છેતરું ને મારો દોયલી ગળાનો ભાગ્યો મારી દેવી કાંઈક 5-5-25 રૂપિયા હંધાય ડોહાવ ને કાંઈક ભાવ આવો જોઈએ એમને પગે લાગ્યા વગર હાલતા થઈ ગયા ઓઢાડી આ કેવો જંગ હે મરો થોડી લીલો ધણી યા મારા બાપ કરિયાલી ડુંગરી વારી મન મેલડી લ્યા યા મન તાલા મરાઈની મરીના મરા સડાળ ના મલવી મરા બાપ કરિયાલી હાબર મારી હાબર મારા માથે ભાવ રાખે અને જો મારી વસ્તીના ભાવે ભૂલી ન પડું ને એ તેથી મને મારા સાવન સીધોઈને ખોટ લાગી જાય
ઘોડા માથે આવ્યો હોય ત્યાં જેવી ગાદી બનાવી ને અને મારી વસ્તી મારી બોલી હાલાવો અને જો કાઢો લાગે કાઢો કાઢવાનું જોજે આવશે મારી ભગવતી જોજે માં મારી મીઠડા મેરા મણની પૂંજડી મારી દેવી રે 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 મારો રાખનો ધણી બટતી મારા બાપ હરિયાની દેવી મારી વસ્તી મારું નામ લઈને વધેની વાટે જાવ અને જો રાવા જાગે રાવાને ભોમાં નો ભંડારું ને તેથી મને માર સાવન સીધો ને મને ખોટ લાગી જાય મરદયાલા સાગર ભરી દેવી તનવારી જાવ મરી દેવી વાલા લગા મારી દેવી બોલો મારી માં સાવલ સિંધોય બોલો મારી ડુંગરી વાળી મેલડી બોલા દેવી ક્ષેત્રી ધાબે માંડી કુવામાં ઉતારી વરજ કાપતી ની જોજે હો મારો દોયલી ઈદડાનો ભાગ્યો મારી દેવી જોજે મારી પણ પાર કા બનાઈ માળ્યા લઈ જઈ મનુષ્ય કરતી નહીં મારી મેલડી તમારા રાજ્યો બધા પારકા બાદલી માલિપા મારું નામ લઈ જા અને જો રાવા જાગે રાવાને ભોમાં નો ભંડારું ને તેથી મને ડુંગરી વાળી મેલડીને ખોટ લાગી જાય સામાન મને સીધો ને ત્યાં મને ફૂલડા મીરા મારી
માંડવો રોપ્યો હોય અને મારી વસ્તી માંગે અને જો માંગી મોજું ન દઉં ને તેથી મને માર સાવન સીધો એને ખોટ લાગી જાય. મારી ગરીબ વસ્તી છે ને મારા ભરોસે આયલાવે અને જો વેજલપરની જગ્યા માથે રાજા કરી નો ફેરું ને તેથી મને માં સાવન સીધો ને ખોટ લાગી જાય. એ આ મારું કળૈયા પૂરા થોડી મુડી નો ધરી મરી દેવી ભાઈઓ મેલી વઈ જાય, હગુ મેલી વઈ જાય, વાલમ મેલી વઈ જાય, પણ મારી વસ્તીને જો હું સાવન સીધો રેડા મેલું ને તેથી તો મારી પેટલીનું પૂંજા. સાવન સીધો માંડવો રોપ્યો હોય અને મારી વસ્તી રોતા આવે અને જો રોતાને સાના નો રાખું ને તેથી મને સાવન સીધો મને ખોટ લાગી જાય. મારો નો ધારા નો યાધા માં હતા એ ઝાડવા વી ગયા હે મારા બાપની દેવી બેટા વાહની માલિકો હું રણની દેવી મારી વસ્તીમાં જો હોશિયારું આ હું પડવા દઉં અને મારી વસ્તીમાં કાનો ઓછો થવા દઉં તેથી તો મને બાપા કાર્યાની દેવી ને વસ્તી માટે કોઈ દુબરા જાણી કોઈ ધુમાનો ઘા કરે અને જો ધુમાનો હોટા આવતા પાછી પડું ને તેથી મને માં સિંધોઈને મને ખોટ લાગી જાય. મંદરીએ તારા નાવડા રે વાણવટી હોમા સોના બે કુંડળી રે વાણવટી હોમા
મારા મનસુખિયા બેટા ઝીણો થઈને હાલ જીવો જો જીવો માં દુઃખ પડા મારા બાપ સિદ્ધિયાલુ નબરું પાલ્યું જો જીવો મળી ટુંડા ટોસા ખવડાવતી ની ટોડા જલ થાવા દેતી નહીં કાલ નવો નંબર મારીને બેઠી છો મારી સીધો કે બેટા 52 ગજનો નેજો સડાવીને નેજાને ડાક લાગવા દઉં ને તો મને કાર્યની દેવીને મને સિંધુડીને વર કરે પણ બાપ સાગરે મન મોમાઈના કે બાપ કોઈ વાંસી આવે ને દૂધ પુત્રને દીકરા દેતાજીથી પાસે પડવું હે તેથી મને મોરાની દેવીને મને બાપા કાર્યની મોમાઈને મને કર્મણી હાંડ વારીને મને ખોટ લાગી જાય બાપ ઓસી મુડી નો ધણી કોણ બને મારી મોરાની દેવી વિના મારા બાપ સિદ્ધિયાલુ પુન મારા બાપ કાર્યાની દેવી તું તો મળે દાદા પારખું મોમાઈશો જોજે હાડા ત્રણમણ નો હાંગડો વાઘેર હાડા ત્રણમણ નો ઢોલિયો જેથી ઢોલિયાનો પાયો બેન સુરજાની સાથી માથે મેલ્યો ને બેન સુરજા રોવે કે એ માં નહીં મારે બાપ નહીં ભાઈઓ નહીં માં ગોહિલવાડની ધરતી માથે મને હાંગડાના ઘરે દીધી હે પણ આજ જો મારા બાપની મોમાઈ હો ને રવા દે મારી મોરાની દેવી કાલ વોટ મારીને બેઠી છો તારા મનસુખિયાનું બાવળું ચાલીને તારા ટીલાતનું બાવળું ચાલીને મળી હે કે બેટા હાડા તંદીનું મળવું આવે જેથી હું મોમાય બેઠું નો કરતી જાઉં ને તો મને સાંગરી મોમાય ને મારી વસ્તીના દુઃખ હેરતા પાછી પડું ને તેથી મને મોરાની દેવીને મને ખોટ લાગી જાય
સાંભળી મારો બાપ શંકરિયો તેના માર્ગે વહી ગયું પણ જો કદાચ ચોથી પેઢીએ તે બાવડું ચાલ્યું હોય અને મારા બાપ કાર્યાની દેવી આવ્યો કે મારા મનસુખિયા બેટા જાગતા મહણમાં હું যদি બેઠો કરી નો લાવું ને હે તો મને ગાંડી સીધો હોય ને મને હરણી દેવી ને મને ઓળખ્યા કોણ હે હડકવા આવે અને વેજલપનની માલિકો કોઈ મારા માથે માનતા રાખે મારા હામી સુરતા રાખે અને ગઢિયાની હડકાઈ કદાચ જો હાડા તણદી નો હાઈલો હડકવા પાલકતી નો જાવ ને તો મને ગાંડી હડકાઈ ને મને જગ જૂઠા બોલી કહેજો મારી ના હા આજ ગામનો સીમાડો બહારની જો બાવરવારી બેઠી હોય અને બાવરવારી અગર કોઈ રોતા આવે અને જેથી મારી હડકાઈ બાવરવારી જેથી સાના નો રાખે ને તો મારા બાપ કાર્યાની દેવી નો કહેવામાં છેત્રી ધાબી માંડી ઉડા કુવામાં ઉતારીને વરત કાપતી જો મારી હડકાઈ હોતો કે બેટા ગળહિયા કુર તો શું કદાચ કામની માલિકો ટોસો થવા દઉં તો મને હડકાઈને મને જગતમાં ઓળખે પણ બા આજે જીણા જીણા બસલા સિમ સેજે કામ કરા તારી દયા વગર નથી ફરતા હું કે બેટા જેથી જાહુ મારવા દઉં અને મોઢું ખુલવા દઉં તો જગતમાં મને ગાંડી હડકાઈને ઓળખે કોણ હે ત્રણ ત્રણ ઘા જાય જો બતાવો નો તો જગતમાં મારી હડકાઈ નો કહેવા મળી દેજો કેવું હોય કેતી જા કેવું હોય કેતી જા તારો ઘા નો ભગવો જોઈ કા શું કાંટા લાગ્યા ભૂવા આગળ એટલી ખેતરમાં અહીંયા કેમ નો દીધા 4 ઓર્ડર તમારા હાથમાં બતાવો નો દીધો એનું કારણ શું મૂંગી છો બેરી છો આંધળી છો હેમડી કે શંકરિયા ભેગી વહી ગઈ જો મારી હડકાઈ ને આટાર ઉપરો નો હતો જગતમાં તું મારા બાપ કાર્યની દેવી નો કહેવા બોલતો મરી જનાતા
મોતના મોઢામાં વસ્તી ફરતી આલે તને ખબર છે ને કે બેટા મને બાવરવારીને ટપોરો મારજે અરજીથી દુઃખ પડે અરજીથી દુઃખનો ભાગ્યો ન બનું તો મને બાવરવારી હડકાઈને મને ઓળખે કોણ દુનિયામાં હા બળી હા ખેતલબાળો રાજા મારો ખેતલબાળો રાજા મારો ભુજનગરનો રાજા રાજા મારો ખેતલબાળો રાજા ભુજિયા કોઠાલો ધણી ધણી જય બા કોઈ નદી ડાલે કોઈ સીમ સીધે કદાચ જો મારી વસ્તીમાં ક્યાંય મોઢું માંડવા દઉં તો મને ગઢિયાના સરમારિયાને મને વીર ખેટલાને ખોટ લાગી જાય બા હા દાદા હો આજે મારી ડોહલી જેવો ધણી બેઠ્યો હે જેથી ગળહીની જીગા માથેથી આપણી વસ્તી ઉતરી સાચો મારી નાચનો અને તારી કરનો માંડવો જો આજ મારી ડોહલી આવીને ખમાલો કે તો જગતની માલિકો તારી વસ્તી મળી શું મારી નાચ મને ડોહલીને ટપોરો મારો હે ભાઈ વસ્તીએ કીધું છે વસ્તીને ભાવ થયો તો પગે લાગે મને ચૂકવા અને માતાજી ડોહલીને પ્રમાણે દેવું પડે મનવાનું લા કિલીપા માતાજી પછી ઘુઘરિયારી ભરાવી શું કીયા એટલે આજો મળી તો ડોહલી જેવો ધણી બેઠી જો કદાચ આવડી વસ્તીને ખમાનો કે હે આદિ લગી આ વસ્તીને ખબર નથી કે મારી માં ક્યાં બેઠી છે તારી વસ્તી આજ કીધું કે ભાઈ માતાજી ડોહલીને બે દાંડી નાખજે ખામડી તારી વસ્તીની અરજી તું નહીં સાંભળતો કોણ સાંભળશે ચારની તારી દીવી મન છુગવાનું મરી વેરા લો ભાગ્યો કોણ બને શું મરી નાચ મને ડોહલી ના મને ટપોરો મારો તમારી સાવન સીધો ના થઈને આયલા આવે ને અને મારા હામી સુરતા રાખે ને જેથી ઢાઈકુ ઢોરાવા દઉં તો જગતની માલિકો મને માં ડોહલીને મને ખોટ લાગી જાય બાપ તારો એક જ બતાવો જોઈએ તારા કરના ભુવન આજ થી લેમડી અને વસ્તીને ખમા કે એટલે અમને સંતોષ થઈ જાય કેવું કામ કરી તું બેઠી છો ઈ માં સાવન સિંધોઈને ખબર છે અમને નથી ખબર
તેરાનો ભાગ્યો કોણ બને આવો તારી દેવીનો માંડવો અંજો માંડવામાં ખમા લો કે ને તો જગતની માલિકો કોઈ તને માનશે નહીં માં મારી નાયકા કદી ભાઈ ખા ભોય પડવા દઉં ને ગઢિયાનું 100 મહિનાનું સ્વરૂપ મને ધા કરે અને ડોહલી જેથી આવીને ભીનો રહું તો જગતની માલિકો મારા નામનો સાડીઓ બાંધજો બાપ મારી મેલડી મારો ઢીંગો દણી એક દિના સમય મળી રાજ્ય માથે વેરા કેવી હતી હે નહીં અન્નનો દાણો નહીં માયા નહીં ધન જીના જીના બહુડા કાય બાપ મને ડુંગરી ભારીને ટપોરો માર બાપ અને જગત બાજુ મારી સાવન સિદ્ધ હોય ને તે ગોતીને હાથમાં દીધી હોય તારા વિના ખમા કોણ કહેશે માં મર દુઃખ નો ભાગ્યો મારી દેવી આમાં ઓહો વળી ભલા ઓરીલા ખાલા પારદી દેવી કેવો ધણી કે છે ત્રણ કામનો સીમાડો રોકીને બેઠી હોય હતા ઈ ઝાડવા તો વીએ કે બતમાં કીધું છે કે હાજા ગાડે તો હવ બેહે રંભા બાપુ કે તે એક ઝાડવું લીજો ગામની માલિકો બેસર બાપુ શંકર બાપુ એના માર કેમ બે હાજા ગાડી હવ બેહે બળી પણ જો મને દાદા બાબા પર્વતની દેવી કે શું મરી રહ્યા મને હુરલાની બેસરીની મને ટપોરો મારો અમાર રાખડી બાંધી જો 5 આંગળાનો વ્યવહાર કર્યો અને જુગ જાય જુગનો પાયો જવા દઉં અને ઝાયલું બાવડું રેઠું મેલું ને તેથી મને ઝોલા પડી બેસરી ના જગત માં જો મેં બાવડા જાયલા હોય હું લાખારાના પારનો ધણી
આજે જો કદાચ મારી મેરડીએ ગણતરી દાદાની કર્યું હે કે બેટા હું તો જમું પણ જો મારો દાડો બેઠો મારા રાજ્યા મારો પિયાલો આવે ને દીદી મારા ઈ દીકરાનું નારિયેળ વધે તો હું મેરડી જમું ડુંગરી વાળી હે અને જગતમાં હું દાડો આવી જો મારી વસ્તીના મનના માપિયા પુરાણો કરી દઉં ને હા દાદા હા આજે હંધાઈ ભુવાને હંધાઈ દાદાને યાદ કરશું મારી નાચની દેવીને યાદ કરશું આજ તો મારો શંકર બાપો હે આજ મારો શંકર બાપો આવી અને એની ગાદી હોપી હોય અને મારી સીધો આજે કદાચ નામ જોડાણું હોય દુઃખનો ભાગ્યો કે મારી વસ્તી આજ મારું શંકરિયો આવી ગયો મારી વસ્તીને ખમા નો કહું અને મારા મનસુખિયા મારા નવગણિયા મારા રાજ્યા બેટા સાવન સિંધોઈ મોમાય હડકાઈને બેસે તમારા હાથમાં ઓફિસ છે પણ એ મૂડી હાચવજો જગતમાં વેફરી નાખતા નહીં આનું શંકરિયો આવીને કદાચ કહો મારી સાવન સિંધોઈને તમારા કાંડેથી ખાવા દઉં અને મારા વાહનની માલિકો કદી નાકોરી ફૂટવા દઉં ને તો મારી સાવન મારી સિંધોઈ મારા હાથે જમી નકામી હતી બાપ વગાર દુકડાનો વકીલ કોણ બને મારા બાપ શંકરજી
બોલો મારા દાદા જેમ ઘોડો ઘોડાની કાંઠે અશ્વના વીર પૂરો સુરાન કે સન્મુખ લડે કાયરનું નહીં કામ જગતની માલિકો જો 60 વરા મારી શ્રાવણની ગાદી ભોગવી ગયા હોય અને કદાચ મારી વસ્તી રોતી આવે અને મારી શ્રાવણ સિંધો મેડી આગળ કદાચ રોતાન સાના નો રાખું તો જગતની માલિકો મને સિદ્ધિયાન મને ઓળખે કોણ હે મારી દેવી શ્રાવણ ને સિંધો ને જો આપ તમે આવીને હોપ્યો દાદા અને ચોથી પેઢી જો કદાચ તમે ભૂવો બનાવ્યો હોય મનસુખિયા ને કે બેટા મારા મનસુખિયા ના કારામાંથી ધોરા થાય ડાઘ પડવા દઉં ને હે અને એના કાંડેથી મારી શ્રાવણ સિંધો ને હટવા દઉં ને તો મને સિદ્ધિયા ને મને ઓળખે કોણ મારી નાથ ગુરુ બેહો હાલો બસ બાપુને ગઈઢા માણસ જાજા ન બેડ તમે બેહો એટલે પછી નિરાતે હાલો ને મજા આવે તમે આમ ઘોડા ઉપાડી દો તમે બાપ આવે તો ભેગું ન થાય હે કા ભાઈ